નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આવી પહોંચ્યા છીએ પોરબંદર એગ્રી ટ્રેડ એક્સપો 2023 માં કૃષિ અને ઔદ્યોગિક વૃત્તિ પ્રદર્શન પોરબંદર એગ્રી ટ્રેડ એક્સપો. એક નવી શરૂઆત કરીએ, એક નવી પહેલ કરીએ, કૃષિ ક્ષેત્રે બદલાવ લાવવા એક નવું સંશોધન કરીએ. 360 ડિગ્રી કૃષિ ઉદ્યોગનું વિશાળ સંગઠન, આ એક એક્સપો નથી પણ એક અનુભવ છે. તો ચાલો હવે હું તમને એગ્રી એક્સપોમાં લઈ જાઉં છું અને આમાં ટોટલ 3 ડોમ છે. તો ચાલો આપણે એગ્રી એક્સપોને વાણીએ. જોઈ શકો છો આ થ્રેસર, આ ટાફે ટ્રેક્ટરનો શોરૂમ, ટાફે ટ્રેક્ટરનો સ્ટોલ હે. આ છે કલ્ટિવેટર, છે ડીઝલ એન્જિન ઓપરેટેડ કલ્ટિવેટર હે. ત્યારબાદ આ નિધિનો સ્ટોલ હે, નિધિ એગ્રી સીડ્સ. દાદા ઓર્ગેનિકનો સ્ટોલ હે. રોટાવેટર ઓટોમેટિક વીણી બનાવતી કંપનીનો સ્ટોલ હે. આ બાજુ પણ અલગ અલગ પ્રકારના રોટાવેટર બનાવતી કંપનીનો સ્ટોલ છે, જોઈ શકો છો. આજે આજે કપાસિયા વાવવાનું મશીન હે, અને એમાં બે હોપર આવે છે. એમાં એક હોપરમાંથી ખાતર જતું હોય છે, જોઈ શકો છો. આ એક ઓપર છે, એમાંથી ખાતર જાય છે, એક ઓપરમાંથી કપાસિયા જાય છે. આ રીતે બીજ હોય નીચે પડી જાય છે. અલગ અલગ પ્રકારની ઓટોમેટિક વીણી છે. જેન ઇરિગેશનનો સ્ટોલ છે. અલગ અલગ પ્રકારની ડ્રીપ લાઇન છે. સ્પ્રિંકલર હે. પાછો ફરી પાછો એક ઓટોમેટિક વાણી બનાવતો સ્ટોલ છે. ત્યારબાદ આ એગ્રોનિયર વાળા હે, ખાતર, કેમિકલ ખાતર બનાવતા હોય, ઓર્ગેનિક ખાતર બનાવતા હોય. આ કેપ્ટનનો સ્ટોલ છે. ત્યારબાદ ધાનુકાનો સ્ટોલ છે, આઈસર કંપનીનો ટ્રેક્ટરનો સ્ટોલ છે. ત્યારબાદ આ છે ન્યૂ ગુજરાત એગ્રો એન્જિનિયરિંગનો સ્ટોલ છે. અહીં આપ જોઈ શકો છો, આ માણસથી ઓપરેટ કરી શકાય ઈ ટાઈપનું કપાસ વાવવાનું મશીન છે. કપાસ વાવેતર કરવાની વહેણી છે. આમાં જો માણસ અંદર ઊભો રહી જાય તો એને ઓછું બળ કરવું પડે છે. આ બળદ ઓપરેટ કરી શકાય ઈ ટાઈપની વહેણી છે. આ બી અલગ અલગ વહેણીના મેન્યુફેક્ચરરો છે, ઓટોમેટિક વહેણી. વેસ્ટર્ન એગ્રી સીડ્સનો સ્ટોલ છે. ત્યારબાદ આ પ્લાવ બનાવતી કંપની છે, લેન્ડ હર્ટ કરીને. આ ફરી ઓટોમેટિક વહેણી બનાવતી કંપની છે. અને આ છે ઓલા આપણે મશીન ફોલ હોય, માંડવીના ફોલ મશીન હોય એ ટાઈપનું છે. જો ખેડૂત મિત્રો, આ એક જોરદાર હે, સારી વસ્તુ હે. જોયા જાઉં કે કયું રોટર હોય એ કયા અનાજ અથવા કયું કઠોળ કે કયું કોમોડિટી વાવવામાં યુઝ થાય છે. જો આ એક નંબર છે તો લસણ મેથી છે, બે નંબર હે પછી બે એ છે એ મગફળી વાવવામાં યુઝ થાય છે, પછી આ 3 નંબર હે એ મગફળીમાં યુઝ થાય, 4 નંબર હે મગ, સોયાબીન, ઘઉં એમાં યુઝ થાય છે, 5 નંબર હે જવમાં, ઘઉંમાં યુઝ થાય છે, 6 નંબર હે તો નીચે આપણે
એરંડામાં યુઝ થઈ છે, 7 નંબર કપાસમાં છે, પછી 8 નંબર જીરુમાં છે, 9 નંબર સોયાબીનમાં છે, 10 નંબર મકાઈમાં છે, 11 નંબરે મકાઈમાં છે, 12 નંબરે મકાઈમાં છે, 13 નંબર હે બાજરામાં છે, 14 નંબર ચણામાં છે, 15 નંબર હે કોડો મિલેટ, ધન ધાન્ય હોય ઝીણા ધન, રાગી છે, નાગલી છે, પછી 16 નંબર અમેરિકન મકાઈ છે. જોઈ શકો છો રોટરના અલગ અલગ પ્રકાર છે, કઈ રોટર ક્યાં યુઝ થાય છે. ત્યારબાદ અહીંયા અક્ષય સીડ્સનો પણ સ્ટોલ છે. માર્શલ કંપનીનો પ્રેસર છે. ત્યારબાદ અહીં એડમિનની ઓફિસ છે, એટલે કે કોઈ પણ ખેડૂતોને કોઈ પણ પ્રશ્નો હોય તો એ અથવા એને લગતું કાંઈ પણ કામકાજ હોય તો અહીંયા પૂછી શકે છે. હું તમને ડોમ 2માં લઈ જાઉં છું. આ વિડીયોને આગળ જોતાં પહેલાં આ વિડીયોને લાઈક કરો, અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો, અને એમાં બેલ આઇકન ઉપર ક્લિક કરીને એમાં ઓલનું બટન સિલેક્ટ કરીને એના ઉપર ક્લિક કરો, જેથી અમારા વિડીયો સૌથી પ્રથમ તમને મળી રહે. એક રોટાવેટર, ફરી રોટાવેટર બનાવતી કંપની છે. અલગ અલગ ટાઈપના નાના ટ્રેક્ટર સાથે ઉપયોગ કરી શકાય એવા, મોટા ટ્રેક્ટર સાથે ઉપયોગ કરી શકાય એવા. આ મોલ્ડ બ્લો પ્લાવ છે, આ નાના ટ્રેક્ટરનો રોટાવેટર. આ અલગ અલગ રોટાવેટરના સ્પેર પાર્ટ છે, જોઈ શકો છો. એક ઓટોમેટિક વીણી બનાવતી કંપની છે. અલગ અલગ સાઇઝમાં બળદ ઓપરેટેડ, પછી ટ્રેક્ટર, મિની ટ્રેક્ટર, મોટા ટ્રેક્ટર ઓપરેટેડ, એ ટાઈપની. આ પણ એક શક્તિમાનનો સ્ટોલ છે. સોલિસ ટ્રેક્ટરનો ડેમો છે. VST શક્તિને સ્ટોલ છે, જોઈ શકો છો. આ સિંગડાવાળું ટ્રેક્ટર કે આ સ્વરાજ છે, આ સિંગડાવાળું ટ્રેક્ટર છે, સિંગલ પિસ્ટન. આ ટ્રેક્ટરની ખાસિયત જો 70 HP નું છે અને 1 કલાકમાં ખાલી 750 ml જ ડીઝલ પીવે છે. ત્યારબાદ આ એક ખાસ ખેડૂત મિત્રો જોયા જેવું છે કે તમે રાગી કે નાગલી કે કોઈ પણ વસ્તુ વાવતો હોય તેની કેમ વેલ્યુ એડેડ પ્રોડક્ટ બનાવી શકો છો. જુઓ આ વેલ્યુ એડિશન કરીને પ્રોડક્ટ બનાવેલી છે. અને આ તૈડા બાદ આવી છે કેટલા ગોઈ કે લિયે ઓઇલ ને બોલે કે લિયે ઓન મે હા. ત્યારબાદ ખેડૂતો, આ આપણે ખાસ જોયા જેવું છે કે અહીંયા એ પ્રકારના થ્રેસરો છે કે આખે આખું બધું કામ હોય ને ઓટોમેટિક થાય. હવે આ છે ને, અત્યારે આપ જોઈ રહ્યા છીએ, આ એવું થ્રેસર છે. આ મલ્ટી ક્રોપ એટલે બધી પ્રકારના ક્રોપમાં કામ આવે. આમાં પાછળથી ઓરવાનું હોય છે. અને આ છે, આ જે બોક્સ દેખાય છે ઉપરનું, એની અંદર કૂડો કચરો આવે, એટલે કે જે ભૂસું આવે. અને આ બોક્સ જે દેખાઈ રહ્યું છે આપણે, એ બોક્સમાં ચણા છે, સોયાબીન છે, તુવેર છે, એવું બધું એમાં આવી જશે. જ્યારે આ આ એક છે, આ સ્પેશિયલ મગફળીનું થ્રેસર છે. આ મગફળીમાં પાથરો અહીંથી ઓરવાનો હોય છે, બરાબર. અને આમાં મગફળી આવી જાય છે આ બોક્સમાં. અને આ પાછળ આ જાળી જેવું દેખાય, આમાં પાલો આવે છે. અને આ ચાલી શકે, આ PTOથી ઓપરેટેડ હોય છે. અને આ બધા બોક્સ હોય એ અહીં હાઇડ્રોલિક સિસ્ટમ સાથે અટેચમેન્ટ છે, એટલે હાઇડ્રોલિકથી ઊંચા નીચા થાય છે. આ મગફળીનું હોય થ્રેશર. આપ જોઈ શકો છો આ મગફળીનું થ્રેસર છે, બરાબર. બધા કમ્પોનન્ટ, આ છે હોપર છે, એની અંદર મગફળી કલેક્ટ થશે. આ છે, એની અંદર પાલો કલેક્ટ થશે. બાકી અહીંથી PTOથી ઓપરેટ થાય. અને આ મૂવિંગ થ્રેસર એટલે હાર્વેસ્ટરની જેમ હાલતું હાલતું અને મજૂરની મદદથી અહીંયા હોપર હોય છે, અહીંયા પૂળા નાખવાના છે. આ એરંડાનું થ્રેસર છે. આ શ્રેડર છે,
ટ્રેક્ટરથી ચાલતું કટર મશીન. બાદ આ કૃષિરાજ મિની ટ્રેક્ટર આપણે ગોંડલમાં જ મેન્યુફેક્ચરિંગ થાય છે. નાના ઓછા હોર્સ પાવરવાળા, જો 10 હોર્સ પાવર છે, 12 હોર્સ પાવર છે, 4 હોર્સ પાવર છે, ટૂંકા ટર્ન થઈ જાય એ ટાઈપના મિની ટ્રેક્ટર છે. આ છે સનેડા બનાવતું, આ છે સનેડા બનાવે છે. ત્યારબાદ આ એક બીજ એગ્રીમાન છે. અલગ અલગ પ્રકાર ખેતીમાં ઉપયોગી દરેક પ્રકારના બેક્ટેરિયાની માહિતી અને મંગાવવા માટે આજે જ અમારો સંપર્ક કરો.